વટોણા, આ હુકી ડુંગળી, આ જીરું, તેલ ગરમ થવા દે. હવે ડુંગળી નાખીશું, લીલા મરચા, આની અંદર મેગીના મસાલા મિક્સ કરેલા છે. મરચું, મીઠું, હળદર, જીરું, ધાણા, આ બધું અંદર આપણે વેરીશું. આને હલાવી દેજો એટલે મિક્સ થઈ જાય અંદર. હવે થોડી વાર આને ઢોકી દેજો. આ મેગી હવે આપણે આને થોડી વાર ઢોકી દઈશું. શું સ્વાદ છે ભાઈ? હા, ઉપર એક નંબર. જોરદાર મેગી બનાવી દો. આવી જ બનાવાય. વાહ વાહ વાહ, મેગી તો એક નંબર બની છે. હું વાત છે, ખાઈએ છે. એક નંબર બની હો. હા, મસાલા બધી વાતે કમ્પ્લીટ ને. વટ પડી ગયો ભાઈ. દેશી ખાવા દે, નહીં બોલવું ખાલી. તમે કઈક રાગડા ખા ભાઈ.